गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम टू पायनियर स्कूल। कालना टेस्ट में खूब सारू बधा विद्यार्थीओनुं परफॉर्मन्स रह्युं छे। आजे आपणे जे 20 क्वेश्चन हता एनुं सोल्यूशन जोई लईए छीए, जेथी कोई विद्यार्थी ने कोई पण टॉपिक में थोड़ी घणी कचास रही गई हो, कोई डाउट्स होय तो एनुं सोल्यूशन तेने मळी रहे। क्वेश्चन हूँ लव छु अहीं एक कदाच आडावाड़ा हो सके। एक क्वेश्चन एवं तो कि आयनीकरण एन्थालपी नो एकम शू छे। हवे खूब सरल क्वेश्चन हतो, बधा आपणे जे नोट्स करावी थी एमांथी ज पूछायेलो हतो, आखो टेस्ट एमांथी ज आपणे कंडक्ट करेलो। आयनीकरण एन्थालपी नो एकम, तो आयनीकरण एन्थालपी नो एकम मैं वक्त कीधेलू कि आपणे घणी बधी एन्थालपी भणवानी आवशे थर्मोडायनेमिक्स में। कोई पण एन्थालपी आवे तो एनो एकम किलो जूल प्रति मोल, तो करेक्ट आंसर एमा किलो जूल प्रति मोल थशे। सौथी नानू कद, कद नानू आपणे शोधवानुं हतुं, नहीं कद मोटू, आपणे आखुं बधानुं एनो आखो क्रम गोठवी दईशुं। कद मोटू होय तेवो एने, एने प्लस, एने माइनस, चौथा विकल्प में एवं कि बधाना कद समान। हवे आ तटस्थ परमाणु छे, आ धन आयन छे, ना एनो ऋण आयन छे, तो कदी त्रणेयना कद तो समान होय नहीं। आपणे आयनीय त्रिज्यामां में मुख्य बे मुद्दा लखावेला, एना आधारे आपणे एनो सोल्यूशन मळी जशे। तटस्थ परमाणु करता धन आयन नु कद नानू होय, एटले एने प्लस नु कद नानू होय एने करता, तो नियम प्रमाणे गोठवी दीधो। आपणे एमां तो कद मोटू छे ए शोधवानुं छे, आपणे क्रम बनावीए छीए। हवे आ ऋण आयन छे, तो तटस्थ परमाणु, पछी परमाणु गमे ते जीनिट मां आपे, एक्स करीने आपे, वाय करीने आपे, के आवर्त कोष्टक माथी कोई तत्व आपे, कोई फेर पड़े नहीं। तटस्थ परमाणु करता ऋण आयन नु कद मोटू होय, तटस्थ परमाणु करता ऋण आयन नु कद मोटू होय। आपणे कद नो क्रम छे, तो अहींया तटस्थ परमाणु करता धन आयन नु कद नानू, आ रीते थशे हो। तटस्थ परमाणु करता धन आयन नु कद नानू, हवे तटस्थ परमाणु करता ऋण आयन नु कद मोटू, तो ऋण आयन तटस्थ परमाणु करता मोटो होय, एटले छेल्ले लेवो पड़शे, एटले एने माइनस, तो एने माइनस नु कद सौथी मोटू होय, एने प्लस नु सौथी नानू होय, एटले आपणो अहीं जवाब थशे एने माइनस। सौथी वधु आयनीकरण एन्थालपी, सौथी वधु आयनीकरण एन्थालपी कोनी, तो एक मां आपणे उभी रहेलू समूह एक, एक मां समूह बे, एना नाम आपेला। समूह एक ने कहेवाय आल्कली धातुओ, आल्कली कारण एना ऑक्साइड अने हाइड्रोक्साइड स्वभावे बेसिक होय। एटले आपणे विडियो मां ए समझावेलू के समूह एक नुं बीजुं नाम छे आल्कली, एटले आल्कली धातुओ लखे तो ए चाले समूह एक नी जग्याए। समूह बे छे आल्कलाइन अर्थ धातु, पृथ્વીના ઉપરના પોપડામાંથી મળી આવે છે, એ પણ સ્વભાવે બેઝિક છે। હેલોજન સમૂહ, હેલોજન સમૂહ એટલે સમૂહ 17 નું બીજું નામ છે હેલોજન, 16 નું બીજું નામ ચાલ્કોજન, અને ઉંદા વાયુ આવા વિકલ્પો હતા। ઉંદા વાયુ, उमदा वायु एटले थशे समूह 18। वात छे आयनीकरण एन्थालपी, तो आवर्त में जनरली ज्यारे चर्चा करता होइए त्यारे आवर्त में जेम परमाणु क्रमांक वधे, एटले के डाबी बाजू थी जमणी बाजू तरफ जईए, एम आयनीकरण एन्थालपी वधे, तो सौथी हाईएस्ट आयनीकरण एन्थालपी कोनी हशे? उमदा वायु नी, समूह 18 नी। सौथी ओछी पूछे तो समूह 1 नी। આયનીકરણ એન્થાલ્પી ઉપરથી જ છે કે જેમ શિલ્ડિંગ અસર વધુ તેમ
હવે શિલ્ડિંગ અસર શું છે? તો શિલ્ડિંગ અસર ને આપણે બીજું ટૂંકમાં કહેતા હતા અવરોધ. એની આપણે આખી ડેફિનેશન વ્યાખ્યા લખેલી. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન માટે અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન અવરોધ તરીકે હોય અને એને કહેવાય શિલ્ડિંગ અસર. આવર્તમાં શું થાય? તો કોઈ ફેરફાર થતો નથી, કારણ આવર્તમાં બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન વધે છે, જ્યારે શિલ્ડિંગ અસરમાં આપણે કાઉન્ટ કરીએ છીએ અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન. તો અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન તો સમાન હોય, માટે આવર્તમાં કોઈ ફેર પડે નહીં. સમૂહમાં કક્ષાઓ વધે, કક્ષાઓ વધે તો ઇલેક્ટ્રોન વધે. માટે સમૂહમાં જેમ શિલ્ડિંગ અસર વધારે જ થાય, એટલે શિલ્ડિંગ અસર વધે તો આ સમૂહની જ વાત છે. આવર્તમાં ના વધે એટલે કે અવરોધ વધે તો આકર્ષણ બળ ઘટે, એટલે કે તેમ આકર્ષણ બળ ઘટે તો આયનીકરણ એન્થાલ્પી ઘટે. વ્યસ્ત સંબંધ હોય, શિલ્ડિંગ અસર જેમ વધે એમ આયનીકરણ એન્થાલ્પી ઓછી થાય, આયનીકરણ એન્થાલ્પી ઘટે. કોની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી સૌથી વધુ હશે? બરોબર. તો આપણે કેટલાક પ્રશ્નો અહીંયા સોલ્વ થઈ ગયા, ચાર પ્રશ્નો સોલ્વ થઈ ગયા. સ્ક્રીનશોટ લઈ લો, અથવા જે ના ખબર પડી હોય એ લખી દો. હવે પાંચમો પ્રશ્ન આપણે નીચે લઈ લઈએ છીએ. IE1 એટલે કે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી વધુ હોય એવો આપણે ઇલેક્ટ્રોન રચના પસંદ કરવાની છે. તેમાં ઇલેક્ટ્રોન રચના આપેલી છે નિયોન 3H2 3P2, બીજી રચના છે નિયોન 3H2 3P1, ત્રીજી ઇલેક્ટ્રોન રચના છે નિયોન 3H2 3P3, અને ચોથી નિયોન 3H2 3P4. આ ચાર આપેલા હતા, ચારેને આપણે ક્રમમાં ગોઠવવું હોય તો પણ ગોઠવી શકીએ છીએ. ABCD ને આયનીકરણ એન્થાલ્પીનો ક્રમ ગોઠવી દઈએ તો કયો ઇલેક્ટ્રોન નીકળવાનો? તો 3s3p, એનો મતલબ પીનો. આમાં પણ પીનો, આમાં પણ પીનો, આમાં પણ પીનો. પી વિભાગના તત્વો છે એટલે સમૂહ 13-18 જ હોય. આ કયા સમૂહનો છે? P2 સમૂહ 14, P1 13, P3 15, P4 16. 15-16 સમૂહ આવે એટલે અપવાદ, આપણે યાદ રાખવાનું ખાસ. P3 P4 આવે એટલે અપવાદ. તો સૌથી વધુ આયનીકરણ એન્થાલ્પી 1 2, એક કરતા બે ની વધારે હોય, બે કરતા ત્રણ ની વધારે હોય, પણ પાછી ચાર ની ઓછી થઈ જાય, માટે જવાબ સી થશે અહીંયા. અને ક્રમ આખો બનાવો છે તો સૌથી વધારે સી ની, ત્યારબાદ ડી, ત્યારબાદ એ અને બીની સૌથી ઓછી હોય. હજુ થોડું કન્ફ્યુઝન વધારે કરવા, આમાં પણ એક અપવાદ આવે 3P1 અને 3H2, એટલે સમૂહ 2 અને 13. H2P1 આવે ને ક્વોન્ટમ સરખો હોય તો P1 કરતા વધારે H2 ની હોય, સમૂહ 2 ની હોય 13 કરતા વધારે. તો એ બે અપવાદ ખાસ યાદ રાખવાના જી નેટ માટે. અહીં આપણે 5 ક્વેશ્ચન અહીંયા ટેસ્ટ ના પૂરા કર્યા. આગળ છઠ્ઠું, પ્રથમ આયનીકરણ એન્થાલ્પી નો સાચો ક્રમ, તો હું એમાં ચારે ઓપ્શન લખું છું. IE1 માટે સાચો ક્રમ લખવાનો છે, બરોબર. પહેલો વિકલ્પ અથવા તત્વો સરખા જ છે તો વિકલ્પ લખતો નથી આપણે.
एल्युमिनियम सिलिकॉन सल्फर फॉस्फरस मैग्नेशियम विकल्प आप बना दी साचो सीधो आयनीकरण एंथाल्पी माटे नो साचो क्रम आपणे उत्तर तो बनाई दीए। आ बधा एक ज आवर्तना तत्वो छे। आ समूह 13 छे, आ 14 छे, आ समूह 16 छे, आ 15 छे अने समूह 2 आवर्त एक ज छे। आवर्तमां अपवाद क्यारे आवे? समूह 2 अने 13 आवे त्यारे। समूह 2 H2P1 अने P3P4 आवे त्यारे एटले अपवाद। तो आ बधामां सौथी वधारे तो समूह 16 पछी आगळ 17 नथी। जो 17 होय तो 17 नी सौथी वधारे थाय, पण 17 नथी, छेल्ले 16 पूरो थई जाय। 16 आपे त्यारे चेक करवानुं खास, 15 होय तो 15 नी वधारे होय तो आमां આયનીકરણ એન્થાલ્પી સૌથી વધારે ફોસ્ફરસ અપવાદ, ત્યારબાદ સલ્ફર, હવે સિલિકોન, બંને અપવાદ ભેગા કરી દીધા છે અહીંયા આ ક્વેશ્ચનમાં। હવે વધે 13 અને 2, 13 અને 2 માં વધારે 2 ની અને 13 ની સૌથી ઓછી, એટલે કે અહીંયા એલ્યુમિનિયમ સૌથી ઓછી થાય અને ફોસ્ફરસ સૌથી વધુ, તો સોલ્વ થઈ ગયો। નેક્સ્ટ ક્વેશ્ચન, આયનીકરણ એન્થાલ્પી છે Fe+2+3+4, ઉત્તર તો ક્રમ ગોઠવવાનો છે આયનીકરણ એન્થાલ્પી, તો આમાં સૌથી વધુ આયનીકરણ એન્થાલ્પી હશે Fe+4, કારણ 4 દૂર થઈ ગયા, હવે એમાંથી આપણે 5મો દૂર કરવાનો છે, 4 દૂર થઈ ગયા પછી, તો એને ડેલ્ટા IH5 કહેવાય। એના પછી Fe+3+2 અને સૌથી ઓછી Fe ની હોય, +3 એટલે 3 દૂર થઈ ગયા, ચોથો દૂર કરવાનો એટલે ડેલ્ટા IH4 કહેવાય। 2 દૂર થઈ ગયા, ત્રીજો ડેલ્ટા IH3, આમાં પહેલો જ દૂર કરવાનો છે એટલે ડેલ્ટા IH1 કહેવાય। તો આપણે લખેલું કે ડેલ્ટા IH1 ઓલવેઝ લેસ ધેન ડેલ્ટા IH2, ઓલવેઝ લેસ ધેન ડેલ્ટા IH3, ક્રમશઃ પ્રથમ આયનીકરણ એન્થાલ્પી કરતા દ્વિતીયનું મૂલ્ય વધારે હોય, દ્વિતીય કરતા તૃતીયનું, તૃતીય કરતા ચતુર્થ, કારણ જેમ ઇલેક્ટ્રોન ગુમાવતા જઈએ એમ બનતા આયનનું કદ એક તો નાનું થાય, કદ નાનું થાય એટલે જે ઇલેક્ટ્રોન હોય કેન્દ્રથી વધારે નજીક આવે, જેમ કે આપણે Fe નું કદ આ પ્રમાણે હશે, પણ જ્યારે Fe+4 હશે તો એનું તો કદ નાનું થઈ જશે, એટલે આમાં જે ઇલેક્ટ્રોન હોય એ કેન્દ્રથી દૂર હશે, આમાં ઇલેક્ટ્રોન કેન્દ્રથી નજીક હશે। બીજું, એમાં પ્રોટોનની સંખ્યા તો પાછી સરખી જ હોય, આમાં જેટલા પ્રોટોન હશે એટલા જ આમાં પ્રોટોન હશે, ઇલેક્ટ્રોન દૂર થાય છે, પ્રોટોન દૂર થતો નથી, એટલે પરિણામી પ્રોટોનનું બળ ઇલેક્ટ્રોનની સાપેક્ષ વધે છે, અને પ્રોટોનનું બળ ઇલેક્ટ્રોનની સાપેક્ષ વધે તો આકર્ષણ ખૂબ વધે, આમાં 4 ઇલેક્ટ્રોન ઓછા થઈ ગયા છે Fe, જેટલા ઇલેક્ટ્રોન એટલા પ્રોટોન, આમાં 4 પ્રોટોન વધી ગયા, એ બાકીના ઇલેક્ટ્રોનને પણ આકર્ષવાનો પ્રયત્ન કરે, એટલે પરિણામ એક ઇલેક્ટ્રોન સામે પ્રોટોન 1 કરતા વધી ગયા, એનો રેશિયો વધી ગયો, એટલા માટે એમાં આકર્ષણ વધે, એન્થાલ્પી વધે। કદ કે આમાં તો કદ બિલકુલ ઊંધું હોય, મેં કીધેલું આવા પ્રશ્નો જીનીટમાં પૂછાયેલા નથી, પૂછાઈ શકે એવા બાકી ખૂબ સારા અગત્યના પ્રશ્નો। નેક્સ્ટ ક્વેશ્ચન, સૌથી મોટી ત્રિજ્યા વધુ હોય એવું આપણે શોધવાનું છે, Li+O-2F-3+, આ 4 માં સૌથી વધુ ત્રિજ્યા કોની હોય? તો હવે ઋણના કદ સૌથી મોટા હોય, પ્લસના તો કદ ખૂબ નાના થઈ જાય, આને ગુમાવી દીધો, હિલિયમ જેવી રચના કરી, આને પણ હિલિયમ જેવી, ધન આયન કદી ના લેવાય એટલે આ 2 ના આવે, હવે આ 2 કેવા થઈ ગયા? સમ ઇલેક્ટ્રોનિય સ્પીસીસ, આ 2 સમ ઇલેક્ટ્રોનિય સ્પીસીસ છે, લિથિયમ એ 2 સમ ઇલેક્ટ્રોનિય સ્પીસીસ, લિથિયમ બોરોન એ 2 સમ ઇલેક્ટ્રોનિય સ્પીસીસ, પણ ધન આયન એટલે કદ નાના હોય, આખો આપણે ક્રમ લખી દઈએ
तो सम इलेक्ट्रॉन ये स्पीसीज नी बे जोड़ाई, एक आ जोड़ छे अने बीजी छे ऑक्सीजन फ्लोरीन, तो आ बे धन आयन छे। जेटलो धनवीज भार वधु एटलो कद नानू, तो आखो त्रिज्या नो क्रम आपणे आ रीते थाय। जेटलो धनवीज भार वधु एटलो कद नानू, जेटलो ऋणवीज भार वधु, हवे आ बे सम इलेक्ट्रॉन ये छे, एटलो कद मोटू, तो सौथी मोटू कद ऑक्सीजन नो थाय। एनाथी नानो फ्लोरीन, पछी लिथियम ने बोरोन, तो आखो क्रम थई गयो। तो जवाब आवशे शु, त्रिज्या वधो ऑक्सीजन। तो कोई बार आवा जीनिक मां बे सम इलेक्ट्रॉनीय स्पीसीज पण कम्बाइन करी सके, जेम के अहींया आपणे कर्या, तो आ बे सम इलेक्ट्रॉनीय छे, आ बे सम इलेक्ट्रॉनीय, बे अलग अलग, पण तमने तरत आईडिया आवे एवा हशे। आ बे सम इलेक्ट्रॉनीय स्पीसीज खाली धनवीज भार ज धरावे छे, पेलो माइनस, धनवाळा हमेशा कदमां नाना होय। આગળ ક્વેશ્ચન, પ્રથમ આયનીકરણ એન્થાલ્પી, સૌથી વધારે इलेक्ट्रॉन रचना छे IE1 वधु, एवं पूछ्यु छे 1s2 2s2 2p6 3s1, बीजी रचना 1s2 2s2 2p5, सौथी ओछी, वधु नहीं ओछी, आपणे एमां पण क्रम बनाई देशु 1s2 2s2 2p6 અને છેલ્લી 1s2 2s2 2p6 3s2 3p2 આ પ્રમાણે આપેલી છે। હવે આયનીકરણ એન્થાલ્પી ઓછી પૂછી છે, આના ઉપરથી તમે તત્વો પકડી લો તોય ચાલે, આ બધાના આપણે તત્વો પકડી લઈએ તો પણ ચાલે। પરમાણુ ક્રમાંક 10 ને 11, તો આ કોની રચના હશે, તો આ રચના છે સોડિયમની। 10 ને 4 14, 14 કોના, સિલિકોન, આ રચના ફ્લોરિન, આ રચના નિયોન। તત્વો ના પકડવા હોય, જીનીટમાં ખૂબ ઝડપી કરવું હોય તો આવર્ત ઉપરથી ખબર પડે। આમાં છેલ્લે પીમાં દાખલ થયો, બીજા આવર્તના તત્વો છે, અને આ ત્રીજા આવર્તના, પહેલા આવર્ત માં એક જ કક્ષા હોય, બીજા આવર્તમાં બે કક્ષા હોય, ત્રીજા આવર્તમાં ત્રણ કક્ષા હોય, ઓછી કીધી છે, માટે આ બે તો જવાબમાં હોય જ નહીં, બીજા આવર્તના છે, આ બે જ જવાબમાં હોય, કારણ ત્રણ કક્ષાઓ આવે, ત્રીજો આવર્ત, ત્રણ કક્ષા, આમ કક્ષાઓ વધે તો કદ વધે, માટે આ બે ઓપ્શન ના હોય। હવે 3s1 અને 3s2માં, 3s1 અને 3p2માં, તો આ સમૂહ એક છે, પેલો સમૂહ 14 છે, તો એક ની જ ઓછી હોય, તો જવાબ કયો થશે, પહેલો, આ સોડિયમ, સોડિયમ ની આયનીકરણ એન્થાલ્પી ઓછી થાય। બીજો, લિથિયમ ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ખાલી જગ્યા હોય, Li, લિથિયમ ની આયનીકરણ એન્થાલ્પી ખાલી જગ્યા હોય, બેરિલિયમ કરતા વધુ, ચલો પહેલો વિકલ્પ સાચો હોય, બેરિલિયમ કરતા લિથિયમ ની વધુ, ના, લિથિયમ ની બાજુમાં બેરિલિયમ, સમૂહ એક કરતા સમૂહ બે ની વધારે હોય અને એક જ આવર્તના છે, તો આ વિકલ્પ ખોટો, બેરિલિયમ કરતા ઓછી તો હોય શકે, સમૂહ બે ની ઓછી જ હોય, હા સમૂહ એક ની ઓછી હોય, એટલે બીજો વિકલ્પ સાચો, સોડિયમ જેટલી હોય, ના લિથિયમ ની નીચે સોડિયમ આવે, તો લિથિયમ ની તો વધારે હોય, સોડિયમ જેટલી ના હોય,
સોડિયમ ઓછી હોય, લિથિયમ વધારે હોય. ફ્લોરિન જેટલી ના, ફ્લોરિન ની વધારે હોય, લિથિયમ ઓછી, માટે જવાબ બીજો, બેરિલિયમ કરતા ઓછી. આયનીકરણ એન્થાલ્પી નો જ ક્રમ છે, ગોઠવી દઈએ છીએ. તત્વો છે સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, સિલિકોન. ક્લાસમાં કરાવેલો છે. સમૂહ એક છે, સમૂહ બે છે, તેર છે, ચૌદ. બે ને તેર અપવાદ, એસ ટુ પી વન આવે એટલે એસ ટુ પી વન, ચૌદ ની તો વધારે જ હોય. સિલિકોન, પછી મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ અને સોડિયમ. પૂર્ણ ભરાયેલી કક્ષકોની આયનીકરણ એન્થાલ્પી અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષકોની આયનીકરણ એન્થાલ્પી કરતા વધારે હોય, ઓછી હોય, સમાન હોય, નક્કી ન હોય. પૂર્ણ ભરાયેલી કક્ષક એટલે સમૂહ કયો થયો? પૂર્ણ ભરાયેલી કક્ષક અને અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષક, તો આ સમૂહ 18. અર્ધપૂર્ણ એટલે સમૂહ 15. કોની વધારે હોય? સમૂહ 18 ની વધારે હોય. તો પૂર્ણ ભરાયેલી કક્ષક કોની આયનીકરણ એન્થાલ્પી અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષકો કરતા વધુ હોય છે? પ્રશ્ન પૂરો થઈ ગયો. કયું વિધાન ખોટું છે? વિધાનો પૂછાયા છે, જોઈએ વિધાન. પ્રત્યેક વિધાન ટૂંકમાં લખીને ચેક કરીએ. ખૂબ સારા વિધાનો છે બધા, એમાં આપણે ખોટું શોધવાનું છે. વિધાનમાં પહેલું વિધાન, એલ્યુમિનિયમ ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી મેગ્નેશિયમ કરતા ઓછી. એલ્યુમિનિયમ ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી એમજી કરતા ઓછી, મેગ્નેશિયમ કરતા, એલ્યુમિનિયમ ની પ્રથમ આયનીકરણ મેગ્નેશિયમ કરતા ઓછી. ટૂંકમાં લખ્યું મેં. ચલો, સાચું છે ખોટું? એલ્યુમિનિયમ ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી મેગ્નેશિયમ કરતા ઓછી, બરોબર, સાચું જ છે. મેગ્નેશિયમ વધુ હોય, એલ્યુમિનિયમ ઓછું જ હોય, તો આ તો વિધાન ઓકે. સોડિયમ ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી મેગ્નેશિયમ કરતા ઓછી, સોડિયમ મેગ્નેશિયમ, સમૂહ એક સમૂહ બે, તો સમૂહ એક ની ઓછી, તો વિધાન કરેક્ટ છે. ત્રીજું, બોરોન ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી બેરિલિયમ કરતા ઓછી, બોરોન ની બેરિલિયમ કરતા, તો અપવાદ, જેમ કે આ અપવાદ હતો એવો આ અપવાદ થયો. બોરોન ઓછી હોય ને બેરિલિયમ વધારે હોય, એક જ આવર્તના તત્વો થયા, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ, બેરિલિયમ, બોરોન. અપવાદ ક્યારે હોય? તો મુખ્ય ક્વોન્ટમ આંક સમાન હોય ત્યારે. ખાસ યાદ રાખવાનું, અપવાદ ક્યારે? મુખ્ય ક્વોન્ટમ આંક સમાન હોય. મુખ્ય ક્વોન્ટમ આંક ક્યારે સમાન હોય? આવર્ત સરખો હોય ત્યારે. એટલે અપવાદમાં એલ્યુમિનિયમ સમૂહ 13 છે, બેરિલિયમ સમૂહ 2, ના લેવા, આવર્ત બદલાઈ ગયો. એલ્યુમિનિયમ સમૂહ 13, આવર્ત 3, બેરિલિયમ સમૂહ 2, આવર્તે 2, આવર્ત 1 હોવો જોઈએ, તો જ અપવાદ. ચોથો, સોડિયમ ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓક્સિજન ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી કરતા ઓછી. સોડિયમ ની નાઇટ્રોજન આપેલો છે, એન એ નથી લખેલો, તો નાઇટ્રોજન ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓક્સિજન કરતા ઓછી ના હોય, વધુ હોય, તો વિધાન ખોટું છેલ્લું થશે. આગળ નેક્સ્ટ, સમ
समूह 18 ના તત્વોની ક્રિયાશીલતા ઓછી, એટલે કે ટૂંકમાં કહીએ તો સમૂહ 18 નિષ્ક્રિય શા માટે? પહેલું, બાહ્યતમ કક્ષામાં સ્થાયી ઇલેક્ટ્રોન રચના. ઓકે, સાચો. તો પહેલો વિકલ્પ સ્થાયી ઇલેક્ટ્રોન રચના સાચું છે વિધાન. બીજું, બાહ્ય કક્ષામાં આવેલી બધી જ કક્ષકો સંપૂર્ણ ભરાયેલી, કક્ષકો સંપૂર્ણ ભરાયેલી, તો કક્ષકો સંપૂર્ણ ભરાયેલી. ઓકે, ઇલેક્ટ્રોન મેળવતા નથી, ગુમાવતા નથી, ઇલેક્ટ્રોન મેળવતા નથી, ગુમાવતા નથી, એ પણ સાચું. કારણ સંપૂર્ણ ભરાયેલી છે કક્ષક, એટલે ખૂટે નહીં કે વધારાના નથી, એટલે ગુમાવે નહીં, મેળવે નહીં, બધા જ માટે જવાબ લેવો પડશે છેલ્લો, બધા જ વિધાન સાચા છે. 15મો ક્વેશ્ચન, ત્રિજ્યાનો ઉતરતો ક્રમ છે સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ ને સિલિકોન. ત્રિજ્યા, પરમાણુય ત્રિજ્યાનો ઉતરતો ક્રમ. ચલો, સૌથી મોટી, તો સમૂહ 1 ની ત્રિજ્યા સૌથી મોટી હોય, ત્યારબાદ નાનું સમૂહ 2, 13 એનાથી નાનો, 14 એનાથી નાનો. આવા પ્રશ્નમાં ખાસ યાદ રાખવાનું શું પૂછ્યું છે, ત્રિજ્યા કે એન્થાલ્પી? ત્રિજ્યા પૂછે તો જવાબ જુદો, એન્થાલ્પી પૂછે તો જુદો. ત્રિજ્યામાં અપવાદ નથી, આવર્તમાં નિયમિત રીતે વધે, હા ઘટે, આવર્તમાં ઘટે, સમૂહમાં નિયમિત રીતે વધે. આવર્તમાં ત્રિજ્યા ઘટે એનો મતલબ સમૂહ 1 સૌથી મોટી, 2 એનાથી નાની, 13 એનાથી નાની, 14 એનાથી નાની, એ રીતે. તો 1, 2, 13, 14. પણ આ જ પ્રશ્ન એન્થાલ્પીમાં આવે તો એન્થાલ્પી સિલિકોન ની વધારે, ક્રમ આનાથી ઊંધો થાય ને, ત્રિજ્યા અને એન્થાલ્પી વ્યસ્ત પ્રમાણમાં. પણ આ બે બદલાઈ જાય, સિલિકોન વધારે, પછી સીધું મેગ્નેશિયમ, પછી એલ્યુમિનિયમ, સોડિયમ. આગળ આપણે આવી ગયો પ્રશ્ન. તો ત્રિજ્યા એન્થાલ્પીમાં અપવાદમાં ખાસ યાદ રાખવાનું. સમ ઇલેક્ટ્રોનીય છે એવો પૂછેલો, બધા અલગ અલગ આપેલા, તમને આવડી જાય એવો છે. પોટેશિયમ, ક્લોરીન, કેલ્શિયમ અને સ્કેન્ડિયમ. સમ ઇલેક્ટ્રોનીય, ઇલેક્ટ્રોન સરખા હોય એવા, 19માંથી 1 ગયો 18, 17માં 1 ઉમેરાયો 18, 20માંથી 2 ગયા 18, 21માંથી 3 ગયા 18, બરોબર. આ પરમાણુ ક્રમાંક 21 છે, તો સીધો જવાબ મેં લખી દીધો, બાકીમાં સેટ થશે જ નહીં. 17મો ક્વેશ્ચન, કદનો સાચો ક્રમ, તો 3 આપેલા છે, આઈ, આઈ પ્લસ ને આઈ માઇનસ. કદનો, કદ એટલે ત્રિજ્યા, તો સોડિયમ ના જેવું થયું. ઋણ આયન નું કદ તટસ્થ પરમાણુ કરતા મોટું, અને ધન આયન નું કદ તટસ્થ કરતા નાનું. કદનો ચડતો ક્રમ સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ફ્લોરિન, ઓક્સિજન, કાર્બન, 3, 3, 6 આપેલા છે. કદનો ચડતો યોગ્ય ક્રમ, કદનો ચડતો ક્રમ કીધો છે, એટલે સૌથી નાનું કદ હોય પહેલા. હવે પ્લસ માઇનસ આપે જીનીટ ની એક્ઝામમાં, એટલે પહેલા તો ઇલેક્ટ્રોન ગણી લેવાના. સોડિયમ 11 હતા ને 1 ગયો 10, 12માંથી 2 ગયા 10, 13માંથી 3 ગયા 10, 9માં 1 ઉમેરાયો 10, 8માં 2 10, 6માં 4 ઉમેરાય 10. સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ આવે એટલે ખૂબ સરળ, જેટલો વીજવાર વધુ એટલું કદ મોટું, તો આનું કદ સૌથી મોટું. ઓક્સિજન એનાથી નાનો, ક્લોરીન એનાથી નાનો, કોઈ તટસ્થ હોય તો હવે આવે, જેમ કે આમાં નિયોન મૂકી દીધો હોત તો નિયોન અહીંયા પણ નથી. હવે જેટલો ધન વીજભાર વધુ એટલું કદ નાનું, તો +3, +2, +1 એનું કદ મોટું હોય, તો આ જવાબ કદનો ચડતો ક્રમ થઈ ગયો. આયનીકરણ એન્થાલ્પી નો સાચો ક્રમ, આયનીકરણ એન્થાલ્પી, એમાં
साचो क्रम पहलू लिथियम पोटेशियम सीजियम लिथियम पोटेशियम बोरॉन सीजियम लिथियम बोरॉन सीजियम लिथियम पोटेशियम आ रीते चार क्रम आपेला छे साचो शोधवानो लिथियम समूह एक पोटेशियम समूह एक सीजियम समूह एक तो समूह में नीचे जी एम घटे एटले पहलो क्रम साचो छे बीजो लिथियम पोटेशियम ओके समूह छे बोरॉन बोरॉन नी ओछी ना होय बोरॉन तो लिथियम करता है वधारे होय तो बोरॉन जो आगळ वज क्रम साचो थाय एटले आ क्रम खोटो सीजियम लिथियम सीजियम नी वधारे लिथियम नी ओछी एन्थाल्पी ना होय लिथियम नी वधारे होय एटले आ खोटू आगळ जोवानी जरूर नथी पोटेशियम लिथियम करता वधु ना होय माटे जवाब पहलो साचो सौथी ओछी आयनीकरण एन्थाल्पी छेल्लो सौथी ओछी आयनीकरण एन्थाल्पी तो सौथी ओछी आयनीकरण एन्थाल्पी मां चार विकल्प के प्लस सी ए टू प्लस सी एल माइनस एस टू माइनस આયનીકરણ એન્થાલ્પી સૌથી ઓછી હવે આ બધા જોઈએ આપણે તો બધા સમ ઇલેક્ટ્રોનિય સ્પીસીસ છે બધામાં 18 18 ઇલેક્ટ્રોન થાય તો આયનીકરણ એન્થાલ્પી ઓછી કોની થાય તો સમ ઇલેક્ટ્રોનિય સ્પીસીસમાં જેટલો ઋણ વીજભાર વધુ હોય એટલું કદ મોટું હોય તો ચારમાં કદ મોટું આનું થાય અને કદ મોટું હોય તો એન્થાલ્પી ઓછી હોય માટે જવાબ ડી તો આખો ટેસ્ટ આપણે સોલ્વ થઈ ગયો આયનીકરણ એન્થાલ્પીમાં જ્યાં સુધી પહોંચ્યા હતા ત્યાં સુધીનો આપણો આ ટેસ્ટ હતો નેક્સ્ટ વિડીયોમાં આપણે આયનીકરણ એન્થાલ્પી અને જે હોમવર્ક એક આપેલું જો કોઈને બાકી હોય તો ત્રીજો આખો આવર્ત આપેલો એન્થાલ્પીનો ક્રમ IE1 નો ગોઠવવાનો હતો બીજો લાસ્ટ નીટમાં પૂછાયેલો છે 2019માં ત્રીજો પૂછાયો નથી અને એન્થાલ્પી માટે અપવાદ જ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે એટલે આવર્ત જ આવશે टेस्ट में तमे जोयुं के घणा बधा मे एज प्रश्नों अपवाद वाला लीधा छे अने मोस्ट ऑफ बधा विद्यार्थी ने साचा पण पड्या छे तो नेक्स्ट विडियो में आपणे त्यांथी आगळ वधीशुं आजनो विडियो आपणे अहीं टेस्ट नुं सोल्यूशन करावीने पूरो करी दईशुं थैंक यू हेव ए नाइस डे